નમસ્તે મિત્રો, હું છું બીએચ વિભાણી અને સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઇઝી ઇંગ્લિશ વિથ બીએચ વિભાણીમાં. મિત્રો, આજથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ અંગ્રેજી ગ્રામરનો ખૂબ જ મહત્વપૂર્ણ ટોપિક, જેનું નામ છે ડાયરેક્ટ સ્પીચ, ઇનડાયરેક્ટ સ્પીચ. તો ચાલો શીખીએ સરળ નિયમો સાથે ડાયરેક્ટ સ્પીચ, ઇનડાયરેક્ટ સ્પીચ. મિત્રો, ડાયરેક્ટ સ્પીચ, ઇનડાયરેક્ટ સ્પીચ એટલે કે પ્રત્યક્ષ કે પરોક્ષ સંવાદ અંગ્રેજીના ગ્રામરનો સૌથી અગત્યનો મહત્વપૂર્ણ ટોપિક એટલે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ. મિત્રો, ખૂબ જ જરૂરી એવો આ ટોપિક છે, માટે તમે જો આ ટોપિક શીખવા બેસ્યા હોય તો મહેરબાની કરી અને એક નોટ અને એક પેન છે સાથે રાખીને બેસજો, કેમ કે આની અંદર ઘણા બધા અગત્યના નિયમો આવે છે કે જેની તમારે નોંધ કરવી પડશે. તો એના માટે છે તમે એક નોટ અને પેન લઈને બેસી જજો, કેમ કે ખૂબ જ મહત્વપૂર્ણ અંગ્રેજીનો ટોપિક છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે આ ટોપિકથી ગભરાય છે, કેમ કે ઘણા બધા નિયમો છે અને ખૂબ જ એમને અટપટો લાગે છે. તો આપણે અહીંયા ખૂબ જ સહેલી રીતે એને શીખવાની કોશિશ કરશું. તો અંગ્રેજી શીખવા માટે મુખ્યત્વે છે એ 3 પોઈન્ટ ખૂબ જ જરૂરી છે. જો તમને ડિગ્રીના પોઈન્ટ આવડી જાય કે જે મેં તમને તમામ પોઈન્ટ શીખવાડી દીધા છે, જો તમને વોઇસ આવડી જાય એટલે કે ચેન્જ ધ વોઇસ, એક્ટિવ પેસિવ આવડી જાય, અને જો તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ આવડી જાય તો મિત્રો તમને ઘણું ખરું ગ્રામર છે આવડી ગયું એમ કહેવાશે. અને બોલવા ચાલવાની અંદર વધારે પડતા આવા જ ગ્રામર છે એના ટોપિકનો છે ઉપયોગ થતો હોય છે. તો એમાંનો એક આપણે જે લાસ્ટ છે અગત્યનો ટોપિક ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ એ આજે ભણવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ ટોપિક દ્વારા હું તમને ઝીણામાં ઝીણી બાબતોથી પરિચિત કરાવવાની કોશિશ કરીશ. તો સૌ પ્રથમ આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચની અંદર જે આ સ્પીચ શબ્દ છે એ સમાયેલો છે એ શું છે? તો કે સ્પીચ એટલે કે સંવાદ અથવા તો વાતચીત. જ્યારે આપણે કોઈ સાથે વાતચીત કરતા હોય કે એને બીજું નામ છે સંવાદ કરતા હોય ત્યારે છે એને અંગ્રેજીમાં સ્પીચ કહેવામાં આવે છે. સ્પીચ છે એ કાં તો ડાયરેક્ટ થતી હોય કાં તો ઇનડાયરેક્ટ થતી હોય. તો ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ એટલે શું એ પણ આપણે જોયું છે કે ડાયરેક્ટ સ્પીચ એટલે પ્રત્યક્ષ વાતચીત અને ઇનડાયરેક્ટ સ્પીચ એટલે પરોક્ષ વાતચીત. તમામે તમામ વસ્તુ હું છે તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. હવે આપણે એને વિગતવાર ઉદાહરણ દ્વારા સમજીએ. વાતચીત દરમિયાન મુખ્યત્વે 2 વ્યક્તિ હાજર હોય છે, બોલનાર અને સાંભળનાર. કોઈ વ્યક્તિ છે એ પોતાની સાથે જ વાત કરતો હોય એવું ઓછું બને, 2 વ્યક્તિ હાજર હોય. તમે જ્યારે વાતચીત કરતા હોય ત્યારે તમે કોઈ સાથે વાત કરો છો તો તમે બોલનાર છો, અને જે સામેવાળો છે એ તમને સાંભળે છે એટલે એ સાંભળનાર થયો. એટલે જ્યારે વાતચીત થતી હોય ત્યારે આ 2 તો હાજર જ હોય, એક બોલનાર અને સાંભળનાર. ચાલો આપણે એક નીચે ઉદાહરણ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. દાખલા તરીકે તમારી સામે એક ઉદાહરણ છે કે મહેશ સેડ ટુ માલતી, આઈ એમ વેરી હેપી ટુ મીટ યુ. મહેશે માલતીને કીધું, હું તને મળીને ખુશ છું. તો આ છે એ મિત્રો છે, આમાં આ મહેશ છે બોલનાર છે, આ માલતી છે એ સાંભળનાર છે. ઇન્વર્ટેડ કોમાની અંદર આ વાક્ય આપેલું છે, માટે આ ડાયરેક્ટ સ્પીચનું વાક્ય છે, એટલે કે આ પ્રત્યક્ષ સંવાદ છે. હવે તો કે હું તમને ઇનડાયરેક્ટ કરીને પણ બતાવી દઉં કે ઇનડાયરેક્ટ કેવું થાય છે. હવે આ ડાયરેક્ટનું આપણે ઇનડાયરેક્ટ કરીએ કે જે મોટાભાગે પરીક્ષાઓમાં આપણને ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ પૂછાતું હોય તો આમાં કેવા કેવા ચેન્જીસ આવે છે. તો હવે ઇનડાયરેક્ટ થયું, મહેશ ટોલ્ડ માલતી ધેટ હી વોઝ વેરી હેપી ટુ મીટ હર. તો આ જે મહેશ દ્વારા પ્રત્યક્ષ બોલાતું વાક્ય છે એ મહેશ દ્વારા કોઈ ત્રીજી વ્યક્તિ દ્વારા છે એ મહેશની વાત રજૂ થઈ, તેને કહેવાય ઇનડાયરેક્ટ સ્પીચ. તો કે આ વાક્ય છે મહેશ દ્વારા બોલાય છે, પણ આ વાક્ય છે કોઈ ત્રીજી વ્યક્તિ દ્વારા જ બોલવામાં આવે છે, માટે આને ઇનડાયરેક્ટ સ્પીચ કહેવામાં આવે છે. તો ઘણા બધા ફેરફાર થયા. આ સેડ ટુ ના બદલે આ આવી ગયું, આ બધું નીકળી ગયું, એની જે અહીંયા ધેટ આવી ગયું, આઈનું હી થઈ ગયું, એમનું વોઝ થઈ ગયું, અને છેલ્લે છે આ યુનું હર થઈ ગયું. તો આવા ઘણા બધા ચેન્જીસ જુઓ ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ કરતી વખતે થયા. તો આ છે એ ઘણા બધા નિયમોથી ભરેલો છે, પણ મિત્રો બિલકુલ ગભરાવાની જરૂર નથી. કોઈ પણ વસ્તુ આપણે જો ધ્યાન દઈને ભણીએ તો જરૂરથી આવડે જ છે. તો હું તમને ખૂબ જ સરળ રીતના આ બધું ભણાવવાની કોશિશ કરીશ. આ બધા ચેન્જીસ છે એ ખૂબ જ ઇઝી વાત છે, પણ થોડુંક આપણે છે એમાં ધ્યાન દઈ અને આપણું કોન્સન્ટ્રેશન યુઝ કરી અને આપણે જો આ ટોપિક ભણશું તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પણ આપણા માટે એક સરળ વાત થઈ જશે. પ્રત્યક્ષ વાતચીત એટલે શું? તો કે 2 વ્યક્તિ વચ્ચે જે પણ વાતચીત થાય તેમાં બોલનારના બોલેલા શબ્દોમાં કોઈ ફેરફાર થતો નથી.
એટલે કે આપણે થોડીક વાર પહેલાં જે માલતીવાળું વાક્ય જોયું એમાં આઈ એમ વેરી હેપી ટુ મીટ યુ આ શબ્દોમાં કોઈ પણ પ્રકારનો આપણે ફેરફાર કર્યા વગર એમાં દર્શાવ્યું તું. એટલે કે પ્રત્યક્ષ વાતચીતમાં બે વ્યક્તિ વચ્ચે જે પણ વાતચીત થાય છે એમાં બોલનાર જે બોલેલા શબ્દો છે એમાં કાંઈ ફેરફાર થતો નથી. જ્યારે પરોક્ષ વાતચીત એટલે કે આપણે એનું ઇનડાયરેક્ટ કર્યું ત્યારે બોલનારના મોટા ભાગના શબ્દોમાં ફેરફાર થાય છે. તો આ ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ આને કહેવાય કે પ્રત્યક્ષ વાતચીતમાં બોલનાર છે એના બોલેલા કોઈ શબ્દોમાં ફેરફાર થતો, પરોક્ષ વાતચીત છે એ કોઈ ત્રીજો જ વ્યક્તિ કરે છે માટે બોલનારના બધા શબ્દોમાં ઘણા બધા શબ્દોમાં છે આપણે ફેરફાર કરશું. પરોક્ષ વાતચીત એટલે કે કોઈ બે વ્યક્તિ વચ્ચે થયેલી વાત કોઈ ત્રીજો વ્યક્તિ ચોથી વ્યક્તિને કહેતો હોય તેને પરોક્ષ વાતચીત અથવા તો ઇનડાયરેક્ટ સ્પીચ કહેવાય છે. હવે અહીંયા તમારી સામે જે ઉદાહરણ છે, ગોપાલ સેડ ટુ ગોવિંદ આઈ એમ સેડ, નીરવ સેડ ટુ નીલમ વેર આર યુ ગોઈંગ, તો આ છે એ ડાયરેક્ટ સ્પીચના વાક્યો છે જેને અંગ્રેજીમાં ટૂંકમાં ડીએસ પણ કહેવાય અને ઇનડાયરેક્ટ સ્પીચને અંગ્રેજીમાં આઈએસ કહેવાય. એટલે કે ડીએસ એટલે કે ડાયરેક્ટ સ્પીચ, આઈએસ એટલે ઇનડાયરેક્ટ સ્પીચ. તો મિત્રો સૌથી મોટી ઓળખાણ તો આ ઇન્વર્ટેડ કોમા છે. જુઓ આ બે કોમાની અંતર જે વચ્ચે વાક્ય આપેલું હોય ને તો આ વાક્ય તમારે ડાયરેક્ટનું જ સમજવું, અને આ કોમા નીકળી જાય અને કન્જક્શનથી વાક્ય જોડાયેલા હોય ત્યારે એને ઇનડાયરેક્ટ સમજવું. સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ શીખશું એટલે તમને વધારે મહાવરો થતો જશે. મિત્રો હવે આ થોડીક યાદ રાખવા જેવી બાબતો છે, તમે ખાસ છે ધ્યાનથી છે નોંધ કરી લેજો. જો આપણે છે આ દમે વસ્તુઓ છે એ શીખી અને જો એને આપણે હંમેશા માટે આપણા મગજમાં યાદ રાખી લેશું તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે આપણા માટે ખૂબ જ સહેલી વાત થઈ જશે. જેમ કે અહીંયા તમારી સામે એક વાક્ય છે, ગોપાલ સેડ ટુ ગોવિંદ આઈ એમ સેડ. તો આ વાક્ય છે એને હું જુદા જુદા વિભાગોમાં પાર્ટીશન કરી અને તમારી સામે રજૂ કરું છું કે આ વાક્યની અંદર કઈ કઈ વસ્તુ સમાયેલી છે. તો મિત્રો જ્યારે પણ આપણે કોઈ સાથે વાતચીત કરતા હોય ત્યારે એની અંદર બોલનાર, સાંભળનાર આવી બધી વસ્તુ એની અંદર આવેલી હોય છે. તો ચાલો હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ કે સૌપ્રથમ વાત આવે છે રિપોર્ટરની, એટલે કે બોલનાર. દરેક વાક્યની અંદર બોલનાર તો હોય જ છે. અને પછી આવે છે લિસ્નર, એટલે કે દરેક વાક્યની અંદર સાંભળનાર હોય જ છે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટની અંદર આ બે મહત્વપૂર્ણ ભાગ છે. તમને બોલનાર અને સાંભળનાર આ બે વસ્તુઓની તમને ખબર પડતી હોવી જ જોઈએ. તો આ વાક્યની અંદર ગોપાલ સેડ ટુ ગોવિંદ એટલે અહીંયા ગોપાલ બોલે છે અને ગોવિંદ સાંભળે છે. એટલે મિત્રો આ થયો રિપોર્ટર એટલે કે બોલનાર, અને આ થયો લિસ્નર એટલે કે સાંભળનાર. તો આ છે એક બોલનાર અને સાંભળનાર મળી ગયા એટલે આપણને બે ભાગ આપણને મળી ગયા. હવે આપણે ત્રીજો ભાગ છે એનું નામ છે રિપોર્ટિંગ વર્બ. તો રિપોર્ટિંગ વર્બ એટલે શું? તો કે બોલનારે ઉપયોગ કરેલું ક્રિયાપદ. તો ગોપાલે બોલવા માટે કયા ક્રિયાપદનો ઉપયોગ કર્યો છે? તો કે આ સેડ ટુનો. તો આને કહેવાય રિપોર્ટિંગ વર્બ. આ મહત્વપૂર્ણ છે, એ ખૂબ જ ભાગ છે રિપોર્ટિંગ વર્બ. કેમ કે જ્યારે પણ તમે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ કરશો ત્યારે રિપોર્ટિંગ વર્બ પ્રથમ બદલવાનું આવશે. એટલે મિત્રો ખાસ રિપોર્ટિંગ વર્બ જોઈ લેજો. મોટા ભાગે છે એ સેડ ટુ છે એ વિધાન વાક્યમાં હોય છે. તો રિપોર્ટિંગ વર્બ કે જેને આપણે અંગ્રેજીમાં ટૂંકમાં આરવી તરીકે પણ ઓળખીએ છીએ, કે ઘણા બધા એમ કહે છે કે આરવી શું થશે અહીંયા? તો આરવી મીન્સ રિપોર્ટિંગ વર્બ થશે. તો આ છે એનો ત્રીજો મહત્વપૂર્ણ પાર્ટ, બોલનાર, રિપોર્ટિંગ વર્બ અને સાંભળનાર. અને હવે છે એનો ચોથો પાર્ટ જેને કહેવામાં આવે છે રિપોર્ટેડ સ્પીચ. તો રિપોર્ટેડ સ્પીચ એટલે શું? તો કે અવતર ચિહ્નમાં આપેલું જે વાક્ય છે કે જે બોલનાર દ્વારા બોલાયેલું છે. તો મિત્રો તમારી સામે જે આ વાક્ય છે અવતરણ ચિહ્નમાં આપેલું છે કે આઈ એમ સેડ, તો આ વાક્ય છે એને રિપોર્ટેડ સ્પીચ કહેવાય, કે જેને અંગ્રેજીમાં આરએસ પણ કહેવામાં આવે છે. આર એટલે રિપોર્ટેડ અને એસ એટલે સ્પીચ. જેમ રિપોર્ટિંગ વર્બ એટલે આરવી એમ રિપોર્ટેડ સ્પીચ એટલે આરએસ. તો આવા ટૂંકાક્ષરી નામ પણ યાદ રાખતા રહેજો. જેમ કે ડાયરેક્ટ સ્પીચ, ઇનડાયરેક્ટ સ્પીચનું ટૂંકાક્ષરી રૂપ છે DSIS. જેમ એક્ટિવ પેસિવનું ટૂંકું રૂપ છે AVPV. તો એવી રીતના છે આમાં પણ ટૂંકાક્ષરી રૂપ છે, તમે યાદ રાખજો. રિપોર્ટિંગ વર્બનું આરવી, રિપોર્ટેડ સ્પીચનું આરએસ. તો આ ચાર ભાગ છે, દરેક છે ખૂબ જ મહત્વપૂર્ણ છે. બોલનાર, પછી ક્રિયાપદ, સાંભળનાર અને રિપોર્ટેડ સ્પીચ. તો આ દરેક ડાયરેક્ટનું વાક્ય છે એ આ ચાર ભાગમાં તો વહેંચાયેલું જ હશે. આ ખાસ અગત્યની વસ્તુ હતી એટલે આ યાદ રાખો. હવે આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટની અંદર કેટલા પ્રકારના વાક્યો શીખવા પડશે એ જોઈ લઈએ.
તો મિત્રો તમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે સંપૂર્ણ પૂરું કરશો ત્યારે સૌપ્રથમ તમારે અસેરેટિવ સેન્ટેન્સનો પાર્ટ પૂરો કરવો પડશે. એટલે ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં પહેલાં વિધાન વાક્યો શીખવાના આવશે, પછી ઇન્ટ્રોગેટિવમાં પ્રશ્નાર્થ વાક્યો એટલે કે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે પ્રશ્નાર્થ વાક્યો શીખવા પડશે, પછી ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એટલે આજ્ઞાર્થ વાક્યો શીખવા પડશે, એક્સક્લેમેટરી સેન્ટેન્સીસ એટલે કે ઉદ્ગાર વાક્યો શીખવા પડશે, અને પછી ઓપ્ટેટિવ સેન્ટેન્સ એટલે કે શુભેચ્છા દર્શક વાક્યો શીખવા પડશે. તો આટલા વાક્યો છે તમે શીખશો એટલે તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે સંપૂર્ણપણે આવડી જશે. દરેક પ્રકારના વાક્યો છે દરેક પ્રકારે અલગ અલગ નિયમો લઈને બેઠા છે. તો સૌપ્રથમ તો આપણે જો એક્ટિવ પેસિવ જોયું એમાં પણ વિધાન વાક્યો અને પ્રશ્નાર્થ વાક્યો આવતા હતા. પ્રશ્નાર્થ વાક્યોમાં પણ સાદા પ્રશ્નાર્થ WH પ્રશ્નાર્થ આવતા હતા. તો એવી રીતના છે અહીંયા પણ જુદા જુદા પ્રકારના વાક્યો છે. આજ્ઞાર્થ વાક્યો કોને કહેવાય, ઉદ્ગાર વાક્યો કોને કહેવાય, પ્રશ્નાર્થ વાક્યો કહેવાય. ખૂબ જ સહેલું છે મિત્રો. જ્યારે આપણે શીખશું ત્યારે તમે કહેશો કે ના આ તો સહેલું હતું, પણ જો આપણે શીખવાનો મહાવરો કરશું તો અંગ્રેજી 100% સરળ છે. હવે આપણે આગળ વધીએ. ફરી પાછું મિત્રો આટલું જરૂરથી યાદ રાખો. તો શું યાદ રાખવાનું છે? તો પહેલાં આપણે એક એક્ઝામ્પલ જોઈએ કે મહેશ સેડ ટુ માલતી આઈ એમ વેરી હેપી ટુ મીટ યુ હિયર. આ ડાયરેક્ટ સ્પીચનું વાક્ય છે. ઓળખાણની શું? તો કે ઇન્વર્ટેડ કોમાની અંદર વાક્ય છે. હવે આપણે તો કે એને ઇનડાયરેક્ટમાં ફેરવીએ તો મહેશ ટોલ્ડ માલતી ધેટ હી વોઝ વેરી હેપી ટુ મીટ હર ધેર. તો મિત્રો અહીંયા કેટલા ચેન્જીસ થયા હું તમને કહું છું. જો પહેલો ચેન્જીસ છે મેં તમને કીધું પહેલાં તો આરવીમાં જ ફેરફાર થાય. એટલે પહેલાં આરવી જો સેડ ટુ એનું ટોલ્ડ થઈ ગયું. પછી તો કે આ કોમા ઇન્વર્ટેડ કોમા કાઢવા માટે આપણે કંજક્શન ધેટ મૂક્યું. હવે તો કે એના પછી જે આઈ હતું એનું હી થઈ ગયું, એમનું વોઝ થઈ ગયું, વેરીનું વેરી જ રહી, હેપીનું હેપી રહી, ટુ મીટ છે એ ટુની સાથે ઇન્ફિનિટિવ એટલે કે આ ઇન્ફિનિટિવવાળું ક્રિયાપદ છે એટલે એમાં કોઈ ચેન્જીસ ના થાય. પછી યુ છે એનું હર થઈ ગયું અને હિયરનું ધેર થઈ ગયું. તો મિત્રો આ બધા ફેરફારો છે કેવી રીતે થયા? તો એના માટે જે પણ યાદ રાખવાનું છે એ હવે આપણે ધીમે ધીમે જોઈશું. તો પહેલાં તો આપણે શું કર્યું? તો કે ભાઈ રિપોર્ટિંગ વર્બમાં ફેરફાર કર્યો એટલે કે સેટ ટુ ટોલ્ડ કર્યું. પછી બીજું કામ શું કરીએ છીએ? તો કંજક્શન મુકાય છે. જો આ સ્ટેપ છે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ફેરવવામાં. પહેલાં રિપોર્ટિંગ વર્બમાં જ ફેરફાર કરવાનો પહેલું સ્ટેપ છે. પછી કંજક્શન મુકાય છે એટલે કે આપણે કંજક્શન બે વાક્યને જોડવા માટે ધેટ મૂક્યું. કંજક્શન એટલે કે સંયોજક. તો આ જે ઇન્વર્ટેડ કોમાથી વાક્ય જે અલગ પડતું હતું આને દૂર કરવા માટે આપણે ધેટ મૂક્યું હતું. એટલે કે કંજક્શન મૂકી એના વાક્યને જોડીએ છીએ. એટલે કે આ બીજું સ્ટેપ છે. હવે ત્રીજું તો કે એના નામ અને સર્વનામમાં આપણે ફેરફાર કર્યા એટલે કે આઈ હતું એનું હી કર્યું. પછી તો કે કાળમાં પરિવર્તન થયું તો કે એમ હતું તો એનું આપણે વોઝ કર્યું તો કાળમાં પરિવર્તન થયું. અને પછી તો કે સમય સૂચકમાં આપણે ફેરફાર કર્યા એટલે કે હિયરનું ધેર કર્યું. તો આવી રીતના છે મિત્રો એક જ વાક્યને ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ફેરવતી વખતે આ તમામ પ્રકારની વસ્તુઓમાંથી તમે પસાર થશો ત્યારે એ ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં જશે. તો હવે આપણે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં જવા માટે બીજા કયા કયા નિયમો યાદ રાખવા પડશે એ હવે આપણે આના પછીના ટોપિકમાં ભણશું. તો મિત્રો અહીંયા મારો ટોપિક પૂર્ણ કરું છું. જો આપને અમારા દ્વારા અપાતું શિક્ષણ ગમતું હોય તો અમારી ચેનલ પર જરૂરથી કોમેન્ટ્સ કરજો. આપના અભિપ્રાય અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમારી ચેનલ પર લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, મિત્રો સુધી શેર કરો. ફરી પાછા મળશું બીજા પાર્ટ સાથે. ત્યાં સુધી મને આપો રજા. જય હિન્દ, જય ભારત.